હેલો ફ્રેન્ડ્સ, આઈ એમ અર્જુન જરિયા એન્ડ વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. કેમ છો ગુજરાતીઓ? મજામાં? તો ચાલો આજે આપણે મૂન રોડ ડ્રોઈંગ બનાવીશું. ચાલો મને કોમેન્ટમાં કહો તો આમાંથી કોણ ગુજરાતી છે. હું પણ એક ગુજરાતી છું. માટે મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો હજુ સુધી તમે લાઈક નથી કરી, લાઈક કરો અને સબસ્ક્રાઇબનું બટન દબાવતા ન ભૂલતા હો. ચાલો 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 જલ્દી સબસ્ક્રાઇબ કરો. ચાલો ગુજરાતીઓ સપોર્ટ કરો, એક ગુજરાતી બીજા ગુજરાતીને કામ આવશે. ચાલો ચાલો સપોર્ટ કરો, બધાને બતાવી દો ગુજરાતી શું ચીજ છે. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મને કોમેન્ટમાં કહેજો. આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જલ્દીથી મળીશું નવા બ્લોગ સાથે.